गुड इवनिंग. टुडे 1 दिसंबर वी हैव इन द क्लिनिक मिस्टर वाशी हु इज़ फ्रॉम बड़ौदा गुजरात एंड ही वॉज डायग्नोज एज डिमेंशिया एंड पार्शियल साइकोसिस इन जनवरी 2020 आफ्टर ही हैड सफर फ्रॉम अ स्ट्रोक एंड इट स्टार्टेड विद द इनिशियल वॉमिटिंग दैट ही हैड वॉमिटिंग फॉर फ्यू टाइम्स देन ही वेंट टू सी हिज लोकल डॉक्टर where he said he couldn't identify what's the thing and he said to see a physician or an MD physician. After visiting an MD, they said on an investigation that this is because of he has a clot in the brain and it has caused a stroke to him. So during that he was hospitalized, he was under treatment from a neurologist, the clot was dissolved and during that time he had symptoms of vomiting, vision loss, and he couldn't open his eyes. He was hospitalized for 10 days. Then during those 10 days, he could not even identify his wife because he was disoriented. And then after he was started with the treatment, Amlong, Ecosprin, Donaman, Ketiapin, and Zolfresh. So the last three tablets, the name I took, are mainly for schizophrenia, hallucination, dementia, and other psychological health issues. And we started our Ayurvedic treatment in July, mid-July. And ever since, he has been doing excellent. And the last two tablets, quetiapin and Zolfresh, has been taken off because he got almost 80 to 90% improvement. At this moment, he's still taking the calcium channel blocker medicine, Ecosprin, and Donaman. But hopefully, you know, we'll get rid of Donaman after a few months because he's really progressing very well. The symptoms of hallucination, dementia, stiffness, anxiety, depressive thoughts, vision loss, everything is getting much better. His memory is much better right now. Now we will have a question answer with his wife. As you can see from his face that he's still having face mask and you know it's difficult for him to open his eyes, and even when we talked to him he was not able to answer properly because of the delay response from the reflexes in the brain. So now we'll have either in Hindi or Gujarati. So Ben kevu che bhai ne su taklif hati ane kevu hatu badu thoduk mane samjao ne. આજ કઈ જો ને હોસ્પિટલમાં હતા ત્યારથી. હા, તમે પહેલા શું થયું હતું એમને? એમને પહેલા વોમિટ થઈ એટલે અમે ડિસ્પેન્સરી લઈ ગયા. બરાબર. પછી ત્યાં ખબર પડી અમને કે અમને તો સ્ટ્રોક આવેલો છે. રાઈટ. ઓકે. એટલે અમે બીજા દવાખાનામાં લઈ ગયા. ત્યાં અમને 4 દિવસ એડમિટ કર્યા. પછી ઘરે લાવ્યા. પછી ઘરે લાવ્યા પછી પાછી એના વિઝનનો આંખ જ નહીં ખુલે એના. એટલે પાછા અમે આ હેલ્યુસિનેશન થતા હતા. પેલા થતું તો એ સુકેલ પરથી પડી જતા, બેડ પરથી વારે ઘડી પડી જતા. બરાબર. અને ત્રીજો માણસ એને પહેલા પહેલાનું બધું યાદ આવે, ઊંઘમાં પણ એ જ બોલે, જૂનું બધું યાદ આવે, જૂનું બધું વધારે યાદ આવે. બરાબર. પહેલા ઊંઘમાં ચાલતા બી હતા. કોઈ કોઈ વાર ચાલે. બરાબર. અને ચાલે પણ ખરા, અને બોલવાનું તો બહુ જ ચાલુ હતું એમ. બરાબર. અને વારે ઘડીએ બેડ માંથી પડી જતા રાત્રે. બરાબર. અને વિઝન લોસ બી થવા લાગ્યું હતું. વિઝન નો પ્રોબ્લેમ. બરાબર. ઓકે. અને આ બધી દવાઓ ચાલતી હતી બરાબર તમારે? અને આ બધું થતું હતું ને એ દરમિયાન એને સ્ટ્રોક આવી ગયો. બરાબર. પહેલું જાન્યુઆરી 20 માં થતું હતું જ. આ બધું તો પહેલાથી હતું જ. પહેલા થતું હતું એટલે પહેલાથી ન્યુરોલોજીસ્ટથી થવા માંડેલું એમ. બરાબર. રાત્રે આખું ગાટલું ઊંચકી કાઢે પણ એને ખબર નહીં હોય કે મેં આખું ગાટલું ઊંચકી કાઢ્યું. અચ્છા. બરાબર છે. આપણે એમ કહીએ કે આ શું કરો છો, શું કરો છો તો કે હું બધું સરખું કરું છું. બરાબર છે. પણ રિયલમાં એને ખબર નહીં હોય ને એવું બધું મોમેન્ટ કરે. એ 2-3 વર્ષ પહેલા, 2 વર્ષ પહેલા ચાલુ થઈ ગયું. સ્ટ્રોક ના 2 વર્ષ પહેલા થી. તો એ દરમિયાન તમે કઈ કર્યું નતું એ વખતે? ના, અમે લાઇટલી, તકલીફ વધારે હતી નહીં, મતલબ એટલું બધું નહોતું કે આવું ઇમરજન્સી જેવું નતું, કઈ ઇમરજન્સી જેવું ના લાગ્યું. બરાબર. અને જે સ્ટ્રોક આવ્યો ત્યારે તમને લાગ્યું કે વધારે તકલીફ? હા, સ્ટ્રોક આવ્યો પછી વધ્યું એટલે અમે
પછી સિરિયસ થઈ લીધું. બરાબર છે. અને પછી તમારે MRI કરાયું, બધું સીટી સ્કેન ને બધું થયું બરાબર. અને પહેલાથી એમને બધી આ હેલ્યુસિનેશન ને એ પ્રોબ્લેમ થવા માંડ્યો. સારું, હવે આપણી દવા જુલાઈથી ચાલુ છે તો એમાં શું શું ફરક લાગે છે? આમ તમે તો કીધું કે 80-90% ફરક છે, પણ તમે થોડું ડિસ્ક્રાઇબ કરો તો લોકોને વધારે આઈડિયા આવે એટલે શું સારું છે અત્યારે? આ બધા વિઝનનો પ્રોબ્લેમ હતો, પછી આ ઊંઘમાં ચાલવાનો પ્રોબ્લેમ હતો, પછી બોલવાનો પ્રોબ્લેમ હતો, બધું જૂની બધી વાતો સતત કર્યા કરે, અલ્ઝાઇમર ટાઈપના સિમ્પટમ બધા. એ બધા અત્યારે 80-90% સારા છે અત્યારે, એ બધું સારું બરાબર. ઓકે, અને આપણે એલોપેથી એકદમ સાયલન્ટ આમ સુઈ જાય એમ બરાબર, ઊંઘ બી સારી આવે છે, મતલબ સરસ આવવા માંડે, રાતે ઉઠાતો નથી, બે બે કરી ઉઠો, એક કે બે વાર બેકવોટર માટે ઉઠે બાકી નહીં. બરાબર, એટલે એમને ઉઠી ઉઠીને ચાલતા તા, એવું નથી. અચ્છા, એ બધા સિમ્પટમ્સ નથી આવે. હા, કમ્પ્લીટ બરાબર છે. 80-90% જેવું આપણે ઓવરઓલ 80-90% પાછળ પછી મને બનાવે ત્યારે મને પાછળ મને લઈ આવે ઘરે. બરાબર, એટલે પહેલાં બહાર જતા હતા રાત્રે ખુલ્લી કાળે બાથરૂમ, એટલે મારે અંદરથી લોક મારવાનું. અચ્છા, એ બધું હવે જરૂર નથી પડતી, હવે તો ઘર એમ જ ખુલ્લું. બરાબર, તમે એકલા જઈ શકો, બારામને ઘરે મૂકીને આવે, પહેલાં એવું નહોતું પોસિબલ, પહેલાં નહીં જોઈએ. બરાબર બરાબર, ઓકે. હા, તો હોપફુલી યુ નો આપણે આટલું કરીએ છીએ અને ધીરે ધીરે દવાઓ બંધ થાય અને શરીર સ્વસ્થ થાય, દેટ ઇઝ વોટ વી વિશ, રાઈટ? થેન્ક યુ ડૉક્ટર, થેન્ક યુ.